हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે અને લગભગ ઘરમાં ભજીયાની ફરમાઈશ આવતી હોય છે। આજે આપણે બનાવશું 100% નવી રીતે બનતા મેથી મકાઈના ગોટા। આ મેથી મકાઈના ગોટામાં આપણે ચણાનો લોટનો ઉપયોગ નહીં કરીએ કે રવાનો ઉપયોગ નહીં કરીએ, એકદમ નવી રીતે બનશે। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ નવી રીતે લીલી મકાઈ અને મેથીના ગોટા। મકાઈ મેથીના ગોટા બનાવવા માટે અહીંયા મેં 2 નંગ લીલી મકાઈ લીધેલી છે। વજનમાં જોઈએ તો 500 ગ્રામ છે। તો આજે મકાઈના આપણે દાણા અલગ નહીં કરીએ કે પછી મકાઈને પીસશું નહીં, આજે એક નવી જ રીતે આપણે મકાઈનો પલ્પ તૈયાર કરશું। તો જેના માટે અહીંયા મેં એક છીણી લીધેલી છે। મકાઈના ડોડાને આપણે છીણી લેશું। આ રીતે મકાઈને છીણી લેવાથી 2 ફાયદા થશે। એક તો તમારે મિક્સર ચલાવવું નહીં પડે અને મકાઈના દાણા કાઢવા માટેનો વધારાનો ટાઈમ અલગથી નહીં કાઢવો પડે। તો આ રીતે ફેરવતા આપણે મકાઈના દાણાને છીણી લેશું। બંને મકાઈ છીણી લીધી છે અને તમે જોઈ શકો છો કે મકાઈનો એકદમ સ્મૂધ પલ્પ તૈયાર થઈ ગયો છે। તો માત્ર 2 જ મિનિટમાં આપણે મકાઈનો પલ્પ તૈયાર થઈ જાય એ રીતના તમને બતાવેલી છે। હવે આપણે મકાઈ મેથીના ગોટા બનાવવાના છે। તો એના માટે અહીંયા લીલી મેથી આ રીતના સમારીને લીધી છે, થોડી કોથમરી લીધી છે, એક મોટું મરચું બારીક સમારીને લીધું છે। તો મેથી, કોથમરી, મરચું બધું જ આપણે મકાઈના પલ્પ સાથે મિક્સ કરી દઈશું અને આદુનો ટુકડો છીણીને નાખશું। ફ્રેન્ડ્સ, આપણી ચેનલ ઉપર વરસાદમાં ખાવાની મજા પડે એવા ભજીયાના અનેક વિડીયો મૂકેલા છે, જેનું પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે, ડુંગળી નાખી દઈશું। અહીંયા 1 ચમચી સૂકા ધાણા લીધા છે, 1 ચમચી વરિયાળી લીધી છે અને અડધી ચમચી તીખાનો ભૂકો લીધેલો છે। મિક્સ કરી દઈશું। હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખશું। અને મકાઈનો સ્વાદ મીઠો હોવાથી સ્વાદને બેલેન્સ કરવા માટે એક લીંબુનો રસ નાખશું અને બધું જ મિક્સ કરી લેશું। હવે મકાઈના પલ્પ સાથે આપણે બધો મસાલો મિક્સ કરી લીધો છે। મકાઈના પલ્પને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં ચોખાનો લોટ લીધો છે। જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે ચણાનો લોટ લઈ શકો છો। થોડો થોડો કરતાં ચોખાનો લોટ મિક્સ કરશું। આ મેથી મકાઈના ગોટા એટલા સ્વાદિષ્ટ બને છે કે ચણાના લોટના ગોટાને બદલે મેથી મકાઈના ગોટા ચોક્કસ બનાવશો। તો આપણે 2 મકાઈના પલ્પને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મારે પોણો કપ ચોખાના લોટની જરૂર પડેલી। તમારે જેટલી જરૂર પડે એ પ્રમાણે આપણે મકાઈના પલ્પમાં ચોખાનો લોટ નાખવાનો છે। આપણું મિશ્રણ આ રીતના હોવું જોઈએ, હાથેથી તમે ભેગું કરો તો ભેગું થઈ જાય, આ રીતના હોવું જોઈએ। હવે ચોખાનો લોટ આપણે આ મિશ્રણમાં નાખેલો છે તો થોડું પાણી શોષશે, એટલા માટે અત્યારે આપણે આ સાઈડ પર રાખી દઈએ અને આપણા મકાઈ મેથીના ગોટા સાથે ખાવા માટેની એક નવી જ અને ચટપટી ચટણી તૈયાર કરી લઈએ। તો ચટણી બનાવવા માટે ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા મૂકેલી છે, 1 ગ્લાસ પાણી નાખશું। આ ચટણીમાં આપણે ગોળ, આંબલી કે ખજૂરનો ઉપયોગ નહીં કરીએ તો પણ એકદમ સ્વાદિષ્ટ એવી ચટણી તૈયાર થશે। ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ રાખશું। અહીંયા મેં 2 ચમચી ખાંડ લીધેલી છે, તો ખાંડ પાણીમાં નાખી દઈશું અને ખાંડને ઓગળવા દઈશું। ખાંડ થોડી ઓગળી ગઈ છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને એક મોટા લીંબુનો રસ નાખશું। ચટણીને એકદમ સરસ કલર આપવા માટે કાશ્મીરી લાલ મરચું 1 ચમચી લીધેલું છે, કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું। બધું મિક્સ કરી દઈશું। આ ચટણી માત્ર 1 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે। તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ખાંડ, મીઠું બધું પાણી સાથે એકદમ સરસ ઓગળી ગયું છે। તો ચટણી ઘટ બનાવવા માટે અહીંયા મેં 1 ચમચી કોર્નફ્લોર લીધેલો છે। જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો કોર્નફ્લોરની જગ્યાએ તમે ઘઉંના લોટનો ઉપયોગ કરી શકો છો। તો કોર્નફ્લોરમાં 1 ચમચી જેટલું પાણી નાખી અને કોર્નફ્લોરની સ્લરી તૈયાર કરી લેશું। તૈયાર થયેલી સ્લરી આપણે ચટણીના મિશ્રણ સાથે નાખશું અને આ રીતે સતત હલાવતા રહેશું જેથી આપણે કોર્નફ્લોરના બિલકુલ ગઠ્ઠા ન પડે। સાઇડ્સમાંથી પણ આ રીતે લેતા રહેશું। હવે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી નાખી છે। આપણે કાશ્મીરી લાલ મરચું નાખેલું છે, કાશ્મીરી લાલ મરચાંથી એકલો કલર જ આવે છે એટલે ચટણીને થોડો ચટપટો સ્વાદ આપવા માટે અડધી ચમચી લાલ મરચું પાવડર નાખશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખશું।
મિક્સ કરી લેશું। અહીંયા થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે આપણી ચટણીનું મિશ્રણ ઘાટું થઈ ગયું છે। ઠંડુ થતાં હજી થોડું વધારે ઘટ થશે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું। અહીંયા 1 ચમચી મગજતરીના બી લીધેલા છે, ચટણીમાં નાખી દઈશું અને મિક્સ કરી લેશું। તો તૈયાર છે, માત્ર 1 જ મિનિટમાં તૈયાર થતી આપણી ચટપટી ચટણી। ચટણીનું મિશ્રણ સાઈડ પર રાખી દઈશું અને આપણે મકાઈ મેથીના ગોટા બનાવશું। આપણે ચટણી બનાવી ત્યાં સુધીમાં આપણા બેટરે રેસ્ટ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ થોડું ઘટ થઈ ગયું છે। હવે આપણા ગોટા એકદમ સોફ્ટ અને જાળીદાર બને એના માટે આપણે ચપટી ખાવાના સોડા નાખશું અને તળિયા સમયે ગોટામાં બિલકુલ તેલ ના રહે એના માટે આપણે 2 ચમચી જેટલું તેલ નાખશું। મિશ્રણમાં ગરમ તેલ નાખવાથી આપણા ગોટામાં કે ભજીયામાં ક્યારેય પણ તેલ નથી રહેતું અને ઉપરનું પણ એકદમ સરસ ક્રિસ્પી બને છે। સોડા અને તેલ આપણે મિશ્રણ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। તો કુકિંગ સોડા નાખ્યા પછી તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે। આ બાજુ આપણે ભજીયા બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તેલ ગરમ થઈ ગયું છે, ચેક કરી લઈએ। થોડું મિશ્રણ તેલમાં નાખતા તમે જોઈ શકો છો કે તરત જ ઉપર આવી જાય છે। તો ગેસની ફ્લેમ થોડી ધીમી કરી નાખશું। એક વખત તેલ ગરમ થયા પછી ગેસની ફ્લેમ ધીમી કરીને જ પછી ભજીયા કે ગોટા બનાવવાના, જેથી હાથમાં વરાળ ના લાગે। તો હાથેથી આ રીતના નાની સાઈઝના ગોટા બનાવશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ આપણે મેથી મકાઈના ગોટા તળવાના છે અને ગોટા તેલમાં નાખ્યા પછી તરત જ નથી અડવાના, નહીંતર છૂટા પડી જશે। એટલે ગોટા થોડા ફ્રાય થાય પછી જ આપણે પલટાવશું। ગોટા તેલમાં નાખ્યા પછી થોડા બબલ્સ ઓછા થાય પછી જ આ રીતે આપણે પલટાવશું। આપણે કાચી મકાઈનો ઉપયોગ કરેલો એટલે ગોટા તળાતા થોડી વાર લાગશે, પણ ગોટાને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થવા દેવાના, નહીંતર અંદરથી કાચા રહેશે। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ગોટા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે। તો કિચન પેપર ઉપર કાઢી લેશું। આ રીતે બાકીના ગોટા પણ બનાવી લેશું। અહીંયા આપણે ગોટા તળ્યા ત્યાં સુધીમાં આપણી ચટણી ઠંડી થઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે આ રીતના ઠંડી થઈ ગયેલી ચટણી આપણે એક વાસણમાં લઈ લેશું। આ રીતે બનાવેલી ચટણી તમે ફ્રીજમાં 15 થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો। તો અવાજ સાંભળ્યો ને ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી એવા આપણા ગોટા તૈયાર થયેલા છે અને સાથે આપણે તળેલા મરચાં મૂકશું। તો ફ્રેન્ડ્સ, આજ સુધી તમે ચણાના લોટમાં બનતા જ મેથીના ગોટા ખાધા હશે, પણ એક વખત આ મકાઈ સાથે બનતા જ મેથીના ગોટા ટ્રાય કરો। ખૂબ જ સ્વાદિષ્ટ અને ક્રિસ્પી કરાર એવા ગોટા તૈયાર થાય છે અને આ ગોટામાં તેલ પણ બિલકુલ નથી રહેતું। તમે અંદરની જાળી તો જુઓ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા ક્રિસ્પી કરારા આપણા મેથી મકાઈના ગોટા તૈયાર થયેલા છે અને સાથે આપણે સ્વાદિષ્ટ નવી ચટણી બનાવેલી છે। તો ચટણી અને ગોટા એક વખત ચોક્કસ ટ્રાય કરવા જેવા છે। તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને નવી રીતે બનેલા મેથીના ગોટા, મકાઈ મેથીના ગોટાની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।